નમસ્કાર દર્શક મિત્રો, હું છું ડાયટિશિયન તેજલ પટેલ એન્ડ વેલકમ બેક ટુ માય ચેનલ। તો આજની જે રેસીપી છે એ છે પાઇનેપલ સ્મૂધીની। આ જે સ્મૂધી છે એ વેઇટ લોસમાં ખૂબ જ ઉપયોગી છે। આ ઉપરાંત જ્યારે પણ શિયાળો આવે ત્યારે ઘણા બધા લોકોને શરદી, ઉધરસ અને કફની સમસ્યા થતી હોય છે। તો આ જે પ્રોબ્લેમ છે એને ક્યોર કરવા માટે આ જે સ્મૂધી છે એ ખૂબ જ ઉપયોગી છે। આ ઉપરાંત આપણા જે બોડી છે એને ડિટોક્સિફિકેશન કરવા માટે, બોડીને અંદરથી ક્લીન કરવા માટે પણ આ જે સ્મૂધી છે એ ખૂબ જ ઉપયોગી છે। અહીંયા પાઇનેપલ લીધું છે અને પાઇનેપલ છે એના અઢળક હેલ્થ બેનિફિટ છે। પાઇનેપલ સ્પેશિયલી જે કફ જે જામી જાય છે એને છૂટો કરવામાં ખૂબ જ ઉપયોગી છે। આ ઉપરાંત વેઇટ લોસમાં ખૂબ ઉપયોગી છે। કેન્સરનું જે જોખમ છે એને ઘટાડે છે। જે લોકોને પણ શરીરમાં ઇન્ફ્લામેશન છે, જે અંદરથી બોડી સૂજન પકડે છે, એના લીધે જે દુખાવા થતા હોય છે એ દુખાવામાં રાહત આપે છે। બોડીની જે ઇમ્યુનિટી છે, રોગપ્રતિકારક શક્તિ છે એને વધારવામાં ખૂબ જ ઉપયોગી છે। ડાયજેશન છે, જે આપણું પાચન શક્તિ છે એને વધારવામાં પણ ખૂબ જ ઉપયોગી છે। આ ઉપરાંત એની અંદર વિટામિન એ ખૂબ સારા પ્રમાણમાં આવેલું છે અને વિટામિન સી પણ ખૂબ સારા પ્રમાણમાં આવેલું છે, જેથી આપણી જે ઇમ્યુનિટી છે એને બનાવવામાં ખૂબ જ ઉપયોગી છે। હવે અહીંયા જે નેક્સ્ટ ઇન્ગ્રેડિયન્ટ લીધું છે એ તુલસી લીધી છે। તુલસીની અંદર એન્ટીવાયરલ અને એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટી આવેલી છે, જેથી કરીને જ્યારે પણ શરદી કે કફ થાય છે એની અંદર આપણને રાહત મળે છે। આ ઉપરાંત આપણું ડાયજેશન છે એને ઇમ્પ્રૂવ કરવામાં પણ ખૂબ ફાયદાકારક છે। બ્લડ શુગર લેવલને રેગ્યુલેટ કરવામાં ખૂબ ફાયદાકારક છે। વેઇટ લોસમાં પણ આ જે તુલસી છે એ ખૂબ જ ઉપયોગી છે। ઘણા બધા લોકો આ જે તુલસી છે એનો ઉપયોગ જ્યારે પણ શરદી અને કફ કે ઉધરસની સમસ્યા થાય છે ત્યારે ઉકાળામાં બનાવીને એનો ઉપયોગ ઘણા બધા લોકો કરતા હોય છે। તો ચાલો મિત્રો રેસીપી જોઈ લઈએ। સૌપ્રથમ અહીંયા એક મિક્સર બાઉલની અંદર એક વ્યક્તિ માટે અહીંયા 2 સ્લાઇસ જેટલું પાઇનેપલ લીધું છે। નેક્સ્ટ અહીંયા 10થી 12 જેટલા તુલસીના પાન ઉમેરી લઈશું। ત્યારબાદ નેક્સ્ટ ઇન્ગ્રેડિયન્ટમાં એક નાનો ટુકડો આદુ અને નાનો ટુકડો લીલી હળદર જે આવે છે એનો લીધો છે, અને સ્પેશિયલી જ્યારે પણ આપણને કફ અને કોલ્ડ થાય છે ત્યારે ખૂબ જ ઉપયોગી છે। અને લાસ્ટમાં થોડો અહીંયા બ્લેક પેપર પાવડર, જે મરી પાવડર છે એ ઉમેરી લઈશું। મરી પાવડર છે એ ડાયજેશન, જે પાચન શક્તિ છે એને વધારે છે। આ ઉપરાંત જે પોષક તત્વો છે, જે ન્યુટ્રિયન્ટ છે એનું એબ્ઝોર્પ્શન સારી રીતે કરવામાં ખૂબ જ ઉપયોગી છે। અને જ્યારે પણ આપણને કફ કોલ્ડની સમસ્યા થતી હોય છે ત્યારે પણ આપણને રિલીફ આપે છે। ત્યારબાદ અહીંયા થોડું પાણી ઉમેરીને આ બધી સામગ્રીને બ્લેન્ડ કરી લઈશું। મિત્રો, જ્યારે પણ આપણે હળદરનો ઉપયોગ કરીએ છીએ ત્યારે એની સાથે જો થોડું મરી પાવડર કે આખા મરી ઉમેરવામાં આવે ત્યારે હળદરની અંદર જે કર્ક્યુમિન છે એનું એબ્ઝોર્પ્શન ખૂબ જ સારી રીતે વધી જાય છે। હવે આ જે સ્મૂધી છે એની અંદર ફરીથી થોડું પાણી ઉમેરી લઈશું અને ફરીથી એને બ્લેન્ડ કરી લઈશું। તો તમે જોઈ શકો છો અહીંયા ખૂબ જ સરસ એવી આપણી સ્મૂધી બનીને રેડી થઈ ગઈ છે। મિત્રો, જે લોકોને પણ બોડીની અંદર પેઇન રહેતું હોય છે, દુખાવા રહેતા હોય છે, એમના માટે પણ આ ખૂબ જ ઉપયોગી સ્મૂધી છે। શરદી, ઉધરસ કે કફની જે સમસ્યા છે એમના માટે પણ આ ખૂબ જ ઉપયોગી છે। આ ઉપરાંત ડાયાબિટીક પેશન્ટ પણ આ જે સ્મૂધી છે એ લઈ શકે છે। આ જે સ્મૂધી લેવાનો બેસ્ટ ટાઈમ છે એ સવારમાં તમે લઈ શકો છો, અને આ જે સ્મૂધી છે એને લીધા બાદ તમે 20થી 25 મિનિટ બાદ ચા કે કોફી લઈ શકો છો। મિત્રો, જે લોકો પણ વેઇટ લોસ કરવા માંગતા હોય છે એમના માટે પણ આ સ્મૂધી છે એ બ્રેકફાસ્ટમાં લઈ શકાય એવો ખૂબ જ સારો એવો ઓપ્શન છે। તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે। ત્યાં સુધી સ્વસ્થ રહો, સલામત રહો। જય હિન્દ, જય ગુજરાત। થેન્ક યુ સો મચ ફોર વોચિંગ ધીસ વિડીયો। થેન્ક યુ।